ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, મારું નામ એકતા જામવેચા છે. મેં ગૃહિણી શેફ 2 ચેલેન્જમાં પાર્ટ લીધેલો છે. આજે હું નાનખટાઈ બનાવવાની છું, તો આપણે એની સામગ્રી જોઈ લઈએ. પોણો બાઉલ ઘી લેશું, 1 બાઉલ દળેલી ખાંડ લેશું, સવા બાઉલ મેંદાનો લોટ જોશે, પોણો બાઉલ ચણાનો લોટ જોશે, પા બાઉલ રવો જોશે, 1 ટેબલ સ્પૂન ટોપરાનું ખમણ જોશે, હાફ ટીસ્પૂન બેકિંગ પાવડર જોશે, 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા અને 3 થી 4 એલાયચીનો પાવડર. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ છીએ. સૌથી પહેલાં આપણે ઘી લેશું. રૂમ ટેમ્પરેચર ઉપર હોવું જોઈએ. એમાં આપણે ખાંડ મિક્સ કરશું અને એને હાથેથી ફેણીશું. તમારી પાસે ઇલેક્ટ્રિક બીટર હોય તો તમે એનાથી પણ કરી શકો છો. ખાંડ અને ઘી 5 થી 7 મિનિટમાં મિક્સ થઈ જશે. હવે આપણે મેંદો, એલચી પાવડર બધું મિક્સ કરીશું. મેંદો, રવો અને ચણાનો લોટ છે એ ત્રણેય વસ્તુને ચાળણી વડે ચાળીને લેવું પડશે. આ બધું મિશ્રણ તૈયાર છે. આ મિશ્રણને એકદમ સ્મૂથ ડોમાં આપણે બનાવશું. તમે જોઈ શકો છો કે આ બધું રોટલીનો લોટ હોય એવી રીતે બધું એકસાથે મિક્સ થઈ ગયું છે. અને થોડી વાર મસળીશું. મસળવાથી નાનખટાઈ ક્રિસ્પી થશે. નાનખટાઈ બનાવવા માટે કોઈ પણ આટલું મોટું વાસણ જ લેવું, એટલે વ્યવસ્થિત મસળી શકાય. જોઈ શકો છો કે આ આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે નાના નાના લુવા વાળીશું. લુવા બનીને તૈયાર છે. હવે લુવાને બેકિંગ ટ્રેમાં ટ્રાન્સફર કરતા પહેલા ઘીથી ગ્રીસ કરશું બેકિંગ ટ્રેને. ટોપિંગ માટે મેં તૂટી ફૂટી લીધેલી છે. તમે એમાં કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો, કાજુ, બદામ, પિસ્તા. હવે આપણે 20 મિનિટ ફ્રીઝમાં મૂકીશું. તે પછી ઓવનમાં બેક કરવા રાખીશું. 20 મિનિટ પછી આપણે ફ્રીજમાંથી કાઢી ઓવનમાં બેક કરવા માટે મૂકીશું. જ્યાં સુધી નાનખટાઈ ફ્રીજમાં સેટ થાય છે ત્યાં સુધીમાં આપણે 180 ડિગ્રી પર ઓવનને પ્રીહીટ કરી લઈશું. 10 મિનિટ માટે પ્રીહીટ કરવા મૂકશું. વીસ મિનિટ થઈ ગઈ છે. આપણે હવે ઓવનમાં બેક કરવા માટે મૂકીશું. ,180 ડિગ્રી પર જ 20 મિનિટ માટે બેક કરીશું.
આપણી નાનખટાઈ હવે બેક થઈ ગઈ છે. જોઈ શકો છો તમે નાનખટાઈ. તો તમે જોઈ શકો છો આપણી નાનખટાઈ તૈયાર છે. આપણે જોઈ લઈએ કેવી બનેલી છે. એકદમ સોફ્ટ બની છે, પોચી રૂ જેવી. મોઢામાં નાખો તો પણ એકદમ રવો રવો થઈ જાય એમ છે. આ નાના બાળકો વડીલો પણ ખાઈ શકે છે. જેમને દાંત ન હોય એમને પણ આપી શકીએ. ચોખ્ખું ઘી હોવાથી કોઈ પણ એજના વ્યક્તિ ખાઈ શકે છે. થેન્ક યુ.